સ્વાગત છે તમારું આપણા સૌની યુટ્યુબ ચેનલ લર્ન નવી શબીર પર. હું શબીર લાવ્યો છું જે તમારા માટે ખાસ ધમાકેદાર એપ્લિકેશનને. આ એપ્લિકેશન તમે જોયા પછી તમને ખૂબ મજા આવશે, કારણ કે આ એપ્લિકેશનમાં ફક્ત આપણે ખાલી એક ફોટો દેવાનો છે. એ ફોટો દીધા પછી ઓટોમેટિક વિડીયો બની જશે. એ કઈ રીતના આજના વિડીયોમાં હું તમને સમજાવવાનો છું. ચાલો વધુ સમય લેતા આજના વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોના નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ વિડીયોની લિંક મળી જશે. આ કોઈ સ્પોન્સરશિપ વિડીયો નથી. જો તમે ઈચ્છતા હોય કે પ્લે સ્ટોર પછી ડાઉનલોડ કરવા ઈચ્છતા હોય તો તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો આ એપ ડાઉનલોડ કર્યા પછી ફક્ત તમારે ઓપન કરવાનું રહેશે. ઓપન કર્યા પછી આપણે ફક્ત ટિક કરી દેવાનું રહેશે. આપણે એને એક્સેસ આપવું પડે. એના પછી આપણે કન્ટિન્યુ કરશી. કન્ટિન્યુ કર્યા પછી આપણે જે કેમેરા માટેનો અલાવ કહેવાનું હોય છે એ આપણે અલાવ આપવું પડશે ફરજિયાત. એના પછી ઓલવેઝ અલાવ આપી દો. એના પછી અહીંયા આપણને કહે છે કે તમે કોઈ પણ એક સારો ફોટો લ્યો, તો તમારે ફરજિયાત ફોટો લેવો પછી તમારી સામે હું લાઈવ એક ફોટો લઈ લઉં. જેમ કે તમે જોઈ શકો છો કે મેં તમારી સામે અત્યારે લાઈવ એક ફોટો લીધો. એ ફોટો લીધો પછી ફક્ત અહીં જે રાઈટ ક્લિક આવે છે એના ઉપર તમારે ફક્ત ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી અહીંયા આપણને પ્રીમિયર કહે છે, પણ આપણે લેવાની કંઈ જરૂર નથી. ફક્ત તમારે જે આજે આપણને પ્રીમિયર કહે છે તમારે લેવું તમે લઈ શકો છો. ફક્ત તમે આ જે ક્લોઝ ઉપર ક્લિક કરશો તો ફ્રીમાં તમને યુઝ કરવા મળશે. એમાં તમે આ ડિફરન્ટ ટાઈપના યુઝ કરી શકો છો. જેમ કે તમે સમજી શકો છો કે આજે મારે યુઝ કરવું હોય તો ફક્ત મારે એના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી રિફ્રેશિંગ છે આપણે જે લોડિંગ થાય છે એ લોડિંગ થવા મળશે. હવે થોડુંક ઘણું વેઇટ કરવું પડશે. વેઇટ કર્યા પછી ફક્ત 1-2 મિનિટનું વેઇટ કરવું પડશે. વેઇટ કર્યા પછી આપણી સામે જે વિડીયો આવે છે એ વિડીયો આખું ફેસ મારું હશે, જો તમે જોઈ શકો છો. એના પછી તમે આ રીતના તમારો ફોટો પણ યુઝ કરી શકો છો, જેથી કરીને તમારા ફ્રેન્ડ સાથે તમે આ શેર કરી શકો છો. વોટ્સઅપ સ્ટેટસ કે પછી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર રાખીને તમારા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે આ જે ફેસ છે ત્યાં મારું ઘણું બધું ફેસ મેચ થાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, જેથી કરીને તમારા ફ્રેન્ડને પણ ખબર પડે. ચાલો ફ્રેન્ડ્સ મળીએ આવા જ ધમાકેદાર નોલેજેબલ વિડીયો સુધી. ટેક કેર એન્ડ બાય.